મારી ચેનલ મન કિચન। આજે આપણે જોવાના છીએ ચોળાફળી। ટેસ્ટમાં ખૂબ જ સરસ છે અને મને તો ઘરની જ ગમે છે, બહારની ચોળાફળી ગમતી નથી। ચલો મારી સાથે એની રેસીપી જોઈ લઈએ। ચોળાફળી બનાવવા માટે ચણાની દાળ 500 ગ્રામ, 250 ગ્રામ જેટલી અડદની દાળ અને 200 ગ્રામ જેટલી મગની મુગર દાળ લેવાની છે। અને આ રીતે હું એટલે બતાવું છું કારણ કે તમે વધારે ક્વોન્ટિટીમાં લાવતા હોય તો તમને માપ કાઢતા ફાવે। મેં સૌથી મોટી ચમચી ચણાની દાળ લીધી છે, એનાથી નાની ચમચી અડદની દાળ અને એનાથી પણ નાની ચમચી મગની મુગર દાળ લીધી છે। તમારે યાદ રાખવાનું છે 500 ગ્રામ ચણા દાળ, 250 ગ્રામ અડદની દાળ અને 200 ગ્રામ જેટલી મગની મુગર દાળ। ત્રણેય દાળને સાફ કરી અને આપણે મિક્સ કરીને ઘંટીએ પીસાઈ લઈશું। ચોળાફળી માટે દાળોને મેં પીસાઈ લીધી છે। હવે જેટલી જરૂર હોય એટલો લોટ બાંધી અને ચોળાફળી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। લોટ દળાયો એમાં મેં 3 વાટકી જેટલો લોટ લીધો છે। એની અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરીએ। वन-4 ટીસ્પૂન જે ખાવાના સોડા આવે છે, ટાટાના સોડા, એ જ લેવાના છે, સાજીના ફૂલ પણ કહી શકાય। અને આ લોટ મેં ચાળીને લીધો છે, આની અંદર મોણ નથી નાખવાનું। હવે લોટને મિક્સ કરી અને આપણે કડક એવો લોટ બાંધવાનો છે, એકદમ કડક બાંધવાનો છે। થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધી લઈશું। લોટ આપણો બંધાઈ ગયો છે, એકદમ કડક એવો બાંધ્યો છે। હવે આપણે આને કૂટી અને નરમ બનાવવાનો છે। આપણે થોડો લોટ લઈ અને આ રીતે કપડા ઉપર મૂકી અને પછી આ રીતે થોડું ફોલ્ડ કરી અને હેવી વસ્તુથી આને કૂટવાનો છે। આ રીતે લોટને થોડીવાર કૂટી લેવો। આ રીતે બધો જ લોટ કૂટી લેવાનો છે। જેટલો લોટ વધારે કૂટશો એટલી ચોળાફળી આપણી સોફ્ટ થશે। લોટ કૂટાઈ ગયા પછી આ રીતે લોગ બનાવી લેવાનો છે અને પછી મીડિયમ સાઈઝના લુવા કરી લઈશું। ગેસ ઓન કરીને સાઈડમાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે અને આ રીતે આપણે લુવા કર્યા છે એને ઢાંકીને રાખવાના છે। એક એક લુવો લઈ અને આપણે ચોળાફળી વણવાનું ચાલુ કરીએ। ચોળાફળી વણવા માટે ચોખાના લોટનું વટામણ લીધું છે, ના હોય તો ઘઉંના લોટનું ચાલે। ચોળાફળીને આ રીતે પાતળી પાતળી વણી લેવાની છે અને સાઈડમાં આપણે તળતા પણ જવાનું છે। ચોળાફળી વણાયા પછી આ રીતે કટ કરવાની છે, ઉપરની સાઈડ છોડી દેવાનું છે અને નીચે આવતા પણ અહીંયા નથી કરવાની। આ રીતે આપણે બધી જ ચોળાફળી કટ કરી લઈએ। તેલ આવી ગયું છે આપણું, હવે એને તળી લઈએ। તમે જોઈ શકો છો કેવી સરસ ફૂલી ગઈ છે અને આ રીતે એને પલટાવી લેવાની છે। આ રીતે હું બધી જ ચોળાફળી વણી અને તળી લઈશ। આ રીતે ક્રિસ્પી તળી લેવાની છે અને હવે કાઢી લઈએ। તમે જોઈ શકો છો બધી જ ચોળાફળી આપણી સરસ ફૂલે છે। સો ફ્રેન્ડ્સ, બધી જ ચોળાફળીને સ્લો ટુ મીડિયમ ગેસ પર મેં તળી લીધી છે। હવે આપણે એના મસાલા કરી લઈએ। ચોળાફળીનો મસાલો બનાવવા માટે 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, 1/2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર અને 1/2 ટેબલસ્પૂન સંચળ પાવડર લેવાનો છે। હવે આપણે ચોળાફળી ઉપર સ્પ્રિંકલ કરીએ। આ રીતે સ્પ્રિંકલ કરવાનું છે। સો ફ્રેન્ડ્સ, ચોળાફળી આપણી તૈયાર છે। તમે ગેસ્ટને સર્વ કરી શકો છો અને ફુદીનાની ચટણી સાથે પણ બહુ જ ફાઇન લાગે છે। તમે જોઈ શકો છો કેટલી ફૂલેલી અને ક્રન્ચી એવી ચોળાફળી આપણી તૈયાર છે। તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ।